વેલકમ ટુ કિચકુક યુટ્યુબ ચેનલ. આજે આપણે બનાવીશું નાળિયેરમાંથી શાહી મીઠાઈ. આજે આપણે તાજા નાળિયેરમાંથી આ નાળિયેરની શાહી મીઠાઈ બનાવવાના છે, જે ટેસ્ટી તો બને છે પણ હેલ્ધી પણ બને છે, કેમ કે આપણે તેમાં ગુંદર, ડ્રાયફ્રૂટ અને સૂંઠ અને ગંઠોડાનો પાવડર પણ ઉમેરવાના છીએ. તો થઈ ગઈ ને ટેસ્ટી સાથે હેલ્ધી પણ મીઠાઈ. તો ચાલો જોઈ લઈએ તાજા નાળિયેરની શાહી મીઠાઈ બનાવવાની રીત. તો એના માટે મેં અહીંયા 2 મીડિયમ સાઇઝના નાળિયેર આવે એટલે કે શ્રીફળ આવે છે તે લીધા છે. તેને મેં ધોઈ નાખ્યા છે, જેથી એમાં જે ચીકાશ હોય તે નીકળી જાય. પછી એને થોડીક વાર નીતરવા દેવાના અને પછી આપણે તેને લઈ લેવાના. તમે જોઈ શકો છો આજે એની છાલનો સ્કિનનો જે બ્રાઉન કલરનો પાર્ટ હોય છે તે મેં નથી કાઢ્યો. તમારે જો એને કાઢવું હોય તો એ ચપ્પુની મદદથી કાઢી શકો છો. હું ડાયરેક્ટ એમનેમ જ લઉં છું. એમનેમ પણ એ સરસ ટેસ્ટી જ બને છે. તો બસ મેં એને આવી રીતે નાના નાના ટુકડામાં કાપી લઉં છું, કેમ કે આપણે તેને મિક્સરમાં પીસવાનું હોય છે. તો હવે મેં થોડુંક એને મિક્સરના જારમાં લઈ લીધું છે. મેં અહીંયા ચટણીનો મિક્સરનો જાર લીધો છે, તમે કોઈ પણ મિક્સરનો જાર લઈ શકો છો. હવે એને આપણે મિક્સરમાં પીસવાનું હોય છે, તો એમાં જો પાણીની જરૂર પડે તો તમારે એમાં પાણી નહીં નાખવાનું, આવી રીતે દૂધ ઉમેરવાનું. મેં અહીંયા આશરે 200 ml જેટલું દૂધ લીધું છે. જરૂર જણાય આપણે એટલું જ દૂધ ઉમેરવાનું. ટોટલ આપણે અહીંયા 200 ml જેટલું દૂધની જરૂર પડશે. જો ઓછું દૂધની જરૂર પડે તો ઓછું દૂધ ઉમેરજો. જરૂરી નથી કે આપણે 200 ml જ દૂધ ઉમેરી દેવું, પણ આવી રીતે 1 થી 2 ચમચી જેટલું જ દૂધ ઉમેરવું અને પીસતું જવાનું. આપણે એને એકદમ બારીક પેસ્ટ કરી નાખવાની છે. અંદર શ્રીફળના કટકા એટલે કે નાળિયેરના કટકા ના રહે તેનું ખાસ ધ્યાન રાખવાનું. હવે તમે જોઈ શકો છો મેં આ એક મોટો વાટકો ભરીને આ નાળિયેરની પેસ્ટ તૈયાર કરી લીધી છે. આ 2 શ્રીફળની પેસ્ટ થઈ છે. હવે તમે આ રીતે એક મોટો વાટકો ભરીને માપી શકો છો, અને જો એ રીતે ના માપવું હોય તો આવી રીતે જે મેઝરમેન્ટના કપ આવે છે તે રીતે પણ તમે એને માપીને તૈયાર કરી શકો છો. આ એક મોટો વાટકો છે, અને જો આ રીતે કપથી માપતા હોય તો 2.5 કપ જેટલું આપણું જે આ મિશ્રણ બન્યું છે તે તૈયાર થયું છે. એટલે તમે આ રીતે માપી શકો છો કે પછી કપની રીતે માપી શકો છો. તમને જે રીતે બરાબર લાગે તે રીતે તમે માપી લેવું. હું અહીંયા આ વાટકાની રીતે ને બધી રીતે તમને બતાવીશ. હવે જેટલું આપણે શ્રીફળનો પેસ્ટ થઈ હોય એનું અડધું આપણે અહીંયા માવો લેવાનો છે. અહીંયા મોળો માવો લીધો છે. અડધો વાટકો જેટલો મેં મોળો માવો લીધો છે. વજનમાં માપતા હોય તો 250 ગ્રામ જેટલો, અને કપથી માપતા હોય તો 1/4 કપ જેટલો મેં અહીંયા મોળો માવો લીધો છે. હવે સાથે આપણે લઈશું ખાંડ. તો મેં અહીંયા અડધો વાટકો જેટલી ખાંડ લીધી છે. વજનમાં 250 ગ્રામ જેટલી ખાંડ છે, અને કપથી માપતા હોય તો 1/4 કપ જેટલી ખાંડ છે. સાથે લઈશું ઘી. ઘી અહીંયા 1/4 એટલે કે પા વાટકા જેટલી ઘી લેવાનું છે. આશરે 200 ગ્રામ જેટલું ઘી હશે, અને કપથી માપતા હોય તો 1/4 કપથી અડધા કપની વચ્ચે તમારે ઘી લેવાનું. સાથે આપણે લઈશું 100 ગ્રામ જેટલો ગુંદર. તમે જોઈ શકો છો મેં અહીંયા મોટો બાવળનો ગુંદર લીધો છે. તમને એની પાસે જે ઘરમાં ગુંદર હોય એ લેવાનો. 100 ગ્રામ કે પછી 1/4 કપ જેટલો ગુંદર લેવાનો. સાથે આપણે અહીંયા થોડા ડ્રાયફ્રૂટ લઈશું. આ બધી વસ્તુ મેં 2 મોટી ચમચી જેટલું લીધું છે. કાજુ, બદામ, અખરોટ અને કાળી દ્રાક્ષ, આ બધું 2 મોટી ચમચી. સાથે આપણે 1 જાયફળ લેવાનું છે. જાયફળ ટોટલી ઓપ્શનલ છે, જો ના ઉમેરવું હોય તો સ્કીપ કરી શકાય. સાથે 1 નાની ચમચી જેટલો ગંઠોડા પાવડર અને 2 મોટી ચમચી જેટલો સૂંઠ પાવડર. સૂંઠ પાવડર મેં ઘરે જ બનાવ્યો છે. આ એકદમ સ્ટ્રોંગ છે, તો 2 મોટી ચમચી જેટલો જ લીધો છે. મેં ડાયરેક્ટ આદુમાંથી 2 દિવસમાં સૂંઠ પાવડર બનાવ્યો છે. એની રેસિપી જોઈતી હોય તો અમારી ચેનલમાં તમને મળી જશે, ત્યાંથી તમે જોઈ શકો છો. હવે આપણે એક કઢાઈ લઈ લેવાની અને તેમાં થોડું ઘી લઈ લેવાનું. 3 થી 4 મોટી ચમચી જેટલું ઘી ઉમેરી દેવાનું. આપણે પહેલાં ગુંદરને ફ્રાય કરવાનો છે, તો ઘીને થોડું ગરમ કરવા દેવાનું, અને પછી આપણે તેમાં થોડો થોડો ગુંદર ઉમેરીને તેને તળી લેવાનો. આવી રીતે આપણે હલાવતા હલાવતા ગુંદરને તળી લઈએ, અને પછી આવી રીતે આપણે બધું જ ગુંદર તળીને તૈયાર કરી લેવાનો. હવે હું આ ગુંદરને થોડો ખાંડી લઈશ, જેથી અડધકચરો પાવડર થઈ જાય. અહીંયા મોટા મોટા દાણા પણ થોડાક છે, એટલે હું એને થોડુંક ખાંડી લઈશ. અને હવે વધ્યું છે તેમાં ઘીમાં થોડું ઘી આપણે પાછું ઉમેરી દઈશું. જે નાળિયેર છે આપણે તેને શેકવાનું છે. તો તમે જોઈ શકો છો 2 થી 3 ચમચી જેટલું ઘી હજુ આપણું પડ્યું છે. આટલું વધ્યું છે, આપણે હવે એને વાપરવાની જરૂર નથી.
તો આટલું જ ઘી મેં લીધું છે. 4 થી 5 મોટી ચમચી જેટલું આ ઘી હશે. તેને સરસ ગરમ કરી લેવાનું અને ઘી ગરમ થઈ જાય પછી આપણે જે નાળિયેરની પેસ્ટ કરીને રાખી, શ્રીફળની જે પેસ્ટ કરી તે ઉમેરી દેવાની અને આને આપણે એકદમ ગરમ ઘી થઈ જાય ત્યારે જ ઉમેરવાનું અને પછી આપણે તેને ઘીમાં શેકી લેવાનું. બસ હલાવતા હલાવતા આપણે તેમાં ઘીને શેકી લેવાનું. આની જેમ આપણે લોટ શેકીએ છીએ તેમ જ શેકવાનું છે. બસ હલાવતું જવાનું. તમે અહીંયા મીડિયમ કે ફૂલ ગેસ રાખી શકો છો. અને આપણે આ નાળિયેરને ત્યાં સુધી શેકી લેવાનું જ્યાં સુધી નાળિયેરનો એક એક દાણો છૂટો ના પડી જાય. તમે જોઈ શકો છો અહીંયા બધું નાળિયેર છૂટું પડી ગયું છે, એકદમ પાવડર જેવું થઈ ગયું છે. બસ આટલું છૂટું પડે ત્યાં સુધી આપણે એને શેકવાનું અને પછી આપણે તેમાં 2 ચમચી જેટલો સૂંઠ પાવડર અને 1 ચમચી જેટલો ગંઠોડા પાવડર ઉમેરી દેવાનો. સાથે આપણે બધા ડ્રાયફ્રૂટ ઉમેરી દેવાના. મેં અહીંયા શિયાળા સ્પેશિયલ બનાવ્યું છે તો ગંઠોડા પાવડર અને સૂંઠ પાવડર ઉમેર્યો છે. જો તમે શિયાળા માટે ના બનાવતા હોય તો તમે ગંઠોડા કે સૂંઠ પાવડર સ્કીપ કરી શકો છો અને તેની જગ્યાએ તમે એલચીનો પાવડર ઉમેરી શકો છો. મેં એલચીનો પાવડર નથી ઉમેર્યો. હવે બધી વસ્તુને આપણે મિક્સ કરીને 1 મિનિટ સુધી ધીમા ગેસ ઉપર શેકી લેવાનું. હવે 1 મિનિટ થઈ જાય એટલે પછી આ જે કઢાઈ છે તેને સાઈડમાં મૂકી દઈએ અને બીજું એક મોટું જાડું તળિયાવાળું વાસણ મૂકી દઈએ. આમાં આપણે ચાસણી બનાવવાના છીએ તો હવે ખાંડ પણ ઉમેરી દઈએ. 250 ગ્રામ જેટલી ખાંડ અને 1/2 કપ જેટલી ખાંડ છે અને તેમાં 4 થી 5 ચમચી જેટલું જ પાણી ઉમેરવાનું. પાણી વધારે પડતું નહીં ઉમેરવાનું અને ગેસ મીડિયમ કરી દેવાનો. તમારે ફૂલ ગેસ રાખવો હોય તો ફૂલ ગેસ પણ રાખી શકાય. તમે જોઈ શકો છો ખાંડ બધી ઉગળવાની તૈયારી થઈ ગઈ છે. આ રીતે થોડુંક જ પાણી ઉમેરો તો એ ચાસણી જલ્દી બની જાય છે. એટલે હું હંમેશા ચાસણી જ્યારે બનાવવાની હોય ત્યારે 2 થી 4 ચમચી જ પાણી ઉમેરું. હવે આપણે અહીંયા 1/2 તારની ચાસણી લેવાની છે. તમે જોઈ શકો છો આપણી 1 તારની ચાસણી બની ગઈ છે. આવી રીતે ચમચામાંથી ધાર પાડો અને છેલ્લો જે ડ્રોપ્સ હોય એમાં કોઈ તાર બંધાયેલો દેખાય તમને તો સમજી લેવું આપણી 1 તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આવી રીતે જે છેલ્લું ટીપું પડે તે ખાસ ધ્યાન રાખવાનું અને જો એ રીતે ના પડે તો ચમચામાં જે ચાસણી છે તેને થોડીક ઠંડી થવા દેવી. પછી હાથથી આવી રીતે અડવાનું. તમે જોઈ શકો છો 1 તાર બની રહ્યો છે એટલે આપણી 1 તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. આપણે અહીંયા 1/2 તારની ચાસણી લેવાની છે તો આપણે એને ગેસને ફૂલ કરી દઈએ અને 2 થી 3 મિનિટ ફૂલ ગેસ ઉપર આવી રીતે ઉકાળી લેવાનું. તમે જોઈ શકો છો જેમ જેમ ચાસણી વધારે પાકતી જશે એમ એમ ઘાટી થતી જશે. તો બસ આપણી 1/2 તારની ચાસણી તૈયાર થઈ ગઈ છે. એકદમ ઘાટી ચાસણી પણ થઈ ગઈ છે અને જે બબલ્સ છે તે એકદમ મોટા મોટા બની રહ્યા છે. તો આ ટાઈમે આપણે અંદર માવો ઉમેરી દેવો. માવો મારી પાસે એકદમ તાજો હતો એટલે મેં ઘીમાં નથી શેક્યો. જો તમારી પાસે તાજો માવો ના હોય તો થોડું ઘી 1 ચમચી જેટલું ઘી ઉમેરીને પહેલાં એને શેકી લેવો અને પછી જ તે વાપરવો. અને માવો ઉમેર્યો હોય ત્યારે ખાસ ધ્યાન રાખજો તેને સતત હલાવતા રહેજો નહીંતર માવો ચોટી જશે. આપણે માવાને 5 થી 6 મિનિટ મીડિયમ ટુ લો ફ્લેમ ઉપર એને શેકી લેવાનો છે અને પછી તેમાં આપણે ઉમેરી દેવાનું શેકેલું નાળિયેર. અને હવે આ મિશ્રણને આપણે સતત હલાવતા રહેજો. જેમ જેમ એ પાકતું જશે એમ એમ વાસણથી છૂટું પડતું જશે અને જો એ રીતે ના ખબર પડે અને ચાસણીમાં ના ખબર પડે તો કંઈ વાંધો નહીં. થોડીક ઘાટી ચાસણી થઈ જાય ત્યાં સુધી ચાસણી લઈ લેવી, એમાં માવો નાખી દેવો, પછી માવાને થોડીક વાર શેકીને પછી આ નાળિયેરનું મિશ્રણ ઉમેરી દેવું અને તેને સતત હલાવતું રહેવાનું. હવે આપણે તેમાં ગુંદર પણ ઉમેરી દઈએ. અહીંયા મેં ગુંદરને થોડોક ખાંડી લીધો છે કેમ કે આમાં જે મોટા અમુક દાણા છે તે મોટા મોટા છે તો એ મોઢામાં ખાવામાં આવશે તો મજા નહીં આવે તો મેં થોડોક ખાંડી લીધો છે. હવે આ મિશ્રણ આપણે સતત હલાવતું રહેવાનું. જો ચાસણી 1/2 તારની નહીં બની હોય તો આપણે એને થોડીક વાર વધારે હલાવવું પડશે. નહીંતર આને 2 થી 3 મિનિટમાં હલાવશો ત્યાં સુધીમાં એ સરસ પેન છૂટી પડવા માંડશે અને એકદમ ગોળો વળવા માંડી ગયો હશે. તો બસ આટલું જ આપણે કરવાનું અને ગેસ બંધ કરી દેવાનો. અને પછી તેમાં આપણે ઉમેરી દેવાનું જાયફળ અને જો એલચીનો પાવડર ઉમેરવો હોય તો તે પણ અત્યારે ઉમેરી દેવાનો. જો તમને ચાસણીમાં ના ખબર પડે તો આવી રીતે સતત હલાવતું રહેવાનું અને થોડુંક મિશ્રણ છે એ કોઈ પણ પ્લેટમાં કાઢી લેવાનું અને તેને ઠંડુ થવા દેવાનું. ત્યાં સુધી ગેસ ઉપરમાં આ મિશ્રણને હલાવતું જ રહેજો અને જ્યારે મિશ્રણ આપણે જે વાટકીમાં કાઢ્યું હોય અને તે ઠંડુ થઈ જાય અને એકદમ સરસ જામી જાય એવું થઈ જાય તો ગેસ બંધ કરીને પછી એ જ વાસણમાં એને ઠંડુ થવા દેવાનું.
હવે જ્યારે ઠંડુ થઈ જાય એટલે કોઈ પણ પ્લેટમાં ઘી લગાવેલી પ્લેટમાં મૂકી દેવાનું. અને જો તમારી પાસે આવી કોઈ પણ પ્લેટ ના હોય તો તમે થાળી પણ લઈ શકો છો. થાળીમાં પણ લગાવી દેવાનું. અને જો આવી રીતે ચોસલા ના કરવા હોય તો તમે એને લડ્ડુ પણ એટલે કે ગોળાના શેપમાં પણ વાળી શકો છો. હવે બધું મેં લીસું કરીને તૈયાર કરી લીધું છે. તમે જોઈ શકો છો ઉપર સરસ ઘી પણ દેખાઈ રહ્યું છે. તો આને આપણે ઠંડુ થવા દઈએ. ઠંડુ થઈ જાય પછી આપણે તેને પીસ કરી લેવાના. તમને જોઈએ એ શેપમાં એના પીસ કરીને તૈયાર કરી લેવાના. તો તૈયાર છે આપણી નારિયેળની શાહી મીઠાઈ. આ ટેસ્ટમાં તો ખૂબ જ સારી છે જ, પણ એ હેલ્થમાં પણ આપણા માટે સારું છે. સાથે આપણે ગુંદર વાપર્યું છે, ડ્રાયફ્રૂટ પણ વાપર્યું છે અને આમાં સૂંઠ અને ગંઠોડા પાવડર પણ વાપર્યું છે. તમે જોઈ શકો છો આ એકદમ પોચી બની છે. ઇવન તમને દાંત ના હોય તો પણ તમે આ ખાઈ શકો છો. તમે જોઈ શકો છો આ એકદમ પોચી વયની છે. તો તમે આ રીતે ચોક્કસથી ઘરે નાળિયેરની આ શાહી મીઠાઈ ટ્રાય કરજો. તમને ચોક્કસ ગમશે. ને રેસિપી સારી લાગે તો વિડીયોને લાઇક શેર તો કરી દેજો. સાથે સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકન પણ દબાવી દેજો. અને ઉપરથી કાજુ કે બદામથી પણ તમે ગાર્નિશ કરી શકો છો. તો તમે એન્જોય કરો આ નાળિયેરની ટેસ્ટી અને હેલ્ધી શાહી મીઠાઈ. આપણે મળીશું નેક્સ્ટ રેસિપી સાથે. ત્યાં સુધી આવજો. બાય બાય. થેન્ક યુ. જય શ્રી કૃષ્ણ.